ભવનશ્રી કે દોશી મહિલા કોલેજ, જામનગર. પ્રોફેસર ભાવના, હોમ સાયન્સ, SY B.Sc સેમેસ્ટર 3, સબ્જેક્ટ બેઝિક એન્ડ એપ્લાઇડ કેમેસ્ટ્રી, પેપર નંબર 4. આપણું યુનિટ 4. આપણે જે સામાન્ય વપરાશની દવાઓ છે એમની વાત ચાલુ હતી, જેમાં આજે આપણે જોઈ રહ્યા છીએ એનાલ્જેસિક અથવા તો પેઇન કિલર. આમ જોઈએ તો પેઇન કિલર એ આપણો રૂટીન શબ્દ થઈ ગયો છે, તમને બિલકુલ નવાઈ નહીં લાગે. આપણા ઘણા બધા શરીરના દુખાવા, તાવ, એમાં આપણે આવી જુદી જુદી દવાઓ લેતા હોય છે. દાખલા તરીકે એસ્પિરિન વાપરીએ છીએ, બામ વાપરીએ છીએ, પેરાસિટામોલ વાપરીએ છીએ. એટલે એ બધા નામ તમારા માટે અજાણ્યા નથી. તો આ પેઇન કિલર છે. પેઇન કિલર એટલે પીડાશામક, એટલે આપણને જુદા જુદા પ્રકારના દુખાવો થયા છે તો એ દુખાવો મટાડે એવી દવા, એને એનાલ્જેસિક અથવા તો પેઇન કિલર દવાઓ કહેવામાં આવે છે. આ કાર્ય કઈ રીતે કરે છે? તો કે સામાન્ય રીતે આપણને કોઈ દુખાવો થાય છે એ શું બતાવે છે? તો કે જે તે અંગ છે એ અંગના ચેતાતંત્ર આપણા મગજને, એટલે મધ્યસ્થ ચેતાતંત્ર છે એમને બતાવે. એટલે મગજ આપણને બતાવે કે ભાઈ મને અહીંયા આ જગ્યાએ આવો દુખાવો થાય છે. તો એનાલ્જેસિક કાર્ય શું કરે છે? તો કે જે મધ્યસ્થ ચેતાતંત્ર છે એની ઉપર જે અસરની, જે દુખાવાની અસર બતાડે છે એને એ સમાવે છે અને એને પરિણામે આપણને એ દુખાવાની અનુભૂતિ થતી નથી. એટલે આપણે એને પેઇન કિલર તરીકે ઓળખીએ છીએ. આ પેઇન કિલર છે એટલે કે એનાલ્જેસિક છે, પીડાશામક દવાઓ છે. એના બે પ્રકારો પડે છે, નાર્કોટિક્સ અને નોન નાર્કોટિક્સ. આ નાર્કોટિક્સ છે એ પીડા તો સમાવે છે, પણ એ શું કરે છે? તો કે સાથે નશાકારક છે. એટલે આપણે અવારનવાર ન્યૂઝમાં જોતા હોઈએ છીએ, પેપરોમાં આવતું હોય છે કે સામાન્ય રીતે જે ડ્રગ્સ તરીકે જેને આપણે ઓળખીએ છીએ એ દવાઓ, એટલે એ શું કરે છે? તો કે સામાન્ય રીતે આ બધી દવાઓ છે વ્યક્તિમાં ઉત્સાહ, ખુશી, સારાપણું થોડી વખત માટે અનુભવાય અને એમાં એ દુખાવાનું ભાન એમને રહેતું નથી. વધારે પડતું કાર્ય કરવાનું છે તો એ બધું કરી શકે છે. સામાન્ય રીતે આ જે દવાઓ છે એ જુદી જુદી રીતે લેવામાં આવતી હોય છે. એક ઇન્જેક્શન દ્વારા પણ લેવામાં આવે છે, મુખવાટે પણ લેવામાં આવે છે અને સિગારેટ કે એવા કોઈ પણ ધુમાડાઓ દ્વારા પણ એને લેવામાં આવે છે. આની જે અસર છે એ યુફોરિક અસર, એને કારણે એનો ઉપયોગ નશા તરીકે કરવામાં આવે છે. સામાન્ય રીતે આ બધી દવાઓ કેવી છે? તો કે નશાકારક છે. સાથે સાથે આ બધી દવાઓ આદત પાડી દેવી છે, એટલે લાંબા સમય સુધી તો લેવાથી તો આદત પડે જ છે, પણ ખાલી પ્રેક્ટિકલ, ખાલી એકવાર ટ્રાય કરવા માટે કે કેવી લાગે છે એવું જોવા માટે પણ જો એ દવા લઈ લીધી તો પછી એની આદત પડી જાય છે, એટલે કે એનું વ્યસન થઈ જાય છે અને પછી એ વ્યક્તિને જીવન પર્યંત તો એ દવા લેવાની છે, પણ પાછું ધીમે ધીમે એને ડોઝ પણ વધારતો જોવા પડે છે, ત્યારે જ એમને અસર થતી હોય છે. સામાન્ય રીતે આમને કારણે શું થાય છે? તો કે જે લોકો છે એ આવા બંધાણી બની જાય છે, આના એડિક્ટિવ થઈ જાય છે કે એમને એ દવા ન લે તો એનું શરીર તૂટવા માંડે, કાર્ય ન કરી શકે, ફસડાઈ પડે. એટલે કે શારીરિક રીતે એને પરિણામે એની નીતિમત્તાની દ્રષ્ટિએ પણ એ વ્યક્તિ નબળી પડે છે, કારણ કે એમને દવા લેવી જ પડે છે અને પછી એ દવા ખૂબ મોંઘી મળે અને એના માટે એને એ ન લે તો એ પોતે જીવી જ ન શકે, હાલી ચાલી ન શકે, અનઇઝીનેસ લાગે, કઈ એનું મગજ શૂન્ય બની જતું હોય. એટલે પછી શું કરે? તો એને કેન પ્રકારે ખોટા કામ કરીને પણ એ દવા માટેના પૈસા ભેગા કરવા પડે છે. એટલે કે એ શારીરિક રીતે અને નીતિમત્તાની દ્રષ્ટિએ આવી જે બંધાણી વ્યક્તિઓ છે ડ્રગ્સ લે
એ બધી શું થતી હોય છે તો કે નબળી પડી જતી હોય છે. સામાન્ય રીતે અતિ દુખાવાઓ છે એ અતિ દુખાવાઓ માટે આ દવાઓ વાપરવામાં આવે છે. એટલે એવું કહેવામાં આવે કે સામાન્ય રીતે કેન્સર ખૂબ વધી ગયું હોય ને એના દુખાવાઓ થયા હોય કે બીજા અમુક રોગો હોય એમાં આ દવા આપવામાં આવતી હોય છે બહુ લિમિટેડ પ્રમાણમાં. પણ એ ક્યારે આપવામાં આવે છે તો કે ડોક્ટર છે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શનથી જ એ દવાઓ આપવામાં આવતી હોય છે. બાકી સામાન્ય સંજોગોમાં આ દવાઓ જે લેવામાં આવે છે ડ્રગ્સ તરીકે એક બિનકાયદેસર છે, કાયદેસર નથી. સામાન્ય રીતે એની સાઈડ ઇફેક્ટની અંદર જોવામાં આવે તો શ્વસન ક્રિયા છે એ શ્વસન ક્રિયાને એ ધીમી પાડી દે છે અને કાયમ માટે તમારે એમના બંધાણી બની જાય છે. જો આવાના નામ દેવા હોય નાર્કોટિક્સના તો એ તમારા માટે બિલકુલ સાંભળેલા છે, અજાણ્યા નથી. એ મોર્ફિન, હિરોઈન, કોડેઇન, અફીણ, મારીજુવાના આ બધા એ આલ્કેલોઇડ ગ્રુપની ઔષધિઓ કહેવામાં આવે છે. સામાન્ય રીતે આનામાંથી કૃત્રિમ રીતે મેથાડોન બનાવ્યું છે, પેથિડીન બનાવ્યું છે, પ્રાપોક્સિફિન બનાવ્યું છે, પેન્ટાઝોઝિન એ બધા સ્ટ્રોંગ એનાલ્જેસિક છે. કોડેઇન અને મોર્ફિન છે એનું બંધારણમાં બહુ જાજો ફેરફારો નથી. કોડેઇન છે મોર્ફિનનું મિથાઇલ દ્વિપન છે એટલે કે એમાં એમના ગુણધર્મો છે એમાં ખાસો ફેરફાર જોવા મળેલો છે. મોર્ફિન કરતા કોડેઇન છે એનો એનાલ્જેસિક ગુણધર્મ ઘણો ઓછો છે એટલે કોડેઇન છે એ મોર્ફિન કરતા વધારે સલામત છે. એટલે મોર્ફિન કરતા આમને લેવામાં આવ્યું હોય તો લાંબા સમય સુધી લેવામાં આવે તો પણ એ ટેવ પાડનારું નથી. એની સાઈડ ઇફેક્ટની અંદર કબજિયાત થવી કે શ્વસન તંત્ર ક્રિયા ઉપર અસર થવી એ એમનાથી ઓછી જોવા મળે છે. સામાન્ય રીતે માથાના દુખાવો, આધાશીશી, દાંતના દુખાવો એ બધા માટે જે દવા આપવામાં આવે એમાં એસ્પિરિનમાં એ બહુ ઓછા અંશમાં એ ઉમેરેલું જોવા મળે છે. હવે આપણે જે આપણી વ્યવહારુ દવાઓ જે રોજબરોજના ઉપયોગમાં વાપરીએ છીએ એવી નોન નાર્કોટિક્સ એટલે કે એનાલ્જેસિક દવાઓ છે પણ એ કેવી છે એટલે કે પીડાશામક દવાઓ છે પણ એ નશાકારક નથી. એવી દવાઓની આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે દવાઓ છે એ શ્વસન તંત્ર ઉપર કે બીજી કોઈ ઝાઝી સાઈડ ઇફેક્ટ કરતી નથી. એટલે આવી દવાઓ છે એ ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના પણ સામાન્ય રીતે બજારમાં મળતી હોય છે અને નાના મોટા આપણા દુખાવોમાં આપણે એ વાપરતા હોઈએ છીએ. આવી નોન નાર્કોટિક્સ દવાઓ છે એ જુદી જુદી રીતે મેં તમને કીધું કે તાપમાનને નોર્મલ કરે છે. તાપમાન જો આવ્યું એટલે તાવ આવતો હોય તો એને ઓછું કરે છે. શરીરના દુખાવો હોય એમાંય અસર કરે છે. કેન્સર કે હૃદયની ખૂબ બીમારી હોય કે ખૂબ વધારે પડતું થયું હોય ત્યારે આ દવા કામ આવતી નથી. પણ સામાન્ય દુખાવો હોય એમની અંદર એ દવાઓ કામ આવે છે જે બધાને સેલિસિલિક એસિડના વિડપણો તરીકે ઓળખવામાં આવે છે. જેમાંની પહેલી દવાની વાત કરીએ તો એ છે એસ્પિરિન. મારા ખ્યાલથી આ એસ્પિરિનનું નામ તમારા માટે નવું નહીં હોય. એમનું સાઈડમાં બંધારણ આપી દીધું છે. બેન્ઝીન ચક્ર જેવી રચના છે આમની અંદર અને ઉપર COOH છે અને નીચે OCOCH3 એવું એમનું આ બંધારણ છે. સામાન્ય રીતે એ ઘન સ્વરૂપે છે એટલે એને પાવડર, ગોળી કે કેપ્સ્યુલ તરીકે વાપરવામાં આવતું હોય છે. સામાન્ય રીતે એ કળતર એટલે કે જે દુખાવો હોય છે, તાવ છે એને ઘટાડનારું છે અને સંધિવાના જે દુખાવો છે એને ઘટાડનારું છે. એટલે એ એન્ટીપાયરેટિક છે અને એન્ટી રૂમેટિક છે. લાંબા સમય સુધી આને જો ખાવામાં આવે
તો એની સાઈડ અસરમાં જઠરમાં ચાંદા પડવા એટલે કે અલ્સર થવું અને એમાંથી લોહી નીકળવું એવું થાય છે. એટલે એસ્પિરિન નોન એનાલ્જેસિક છે, પણ એનો મતલબ એવો નથી કે એ દવાઓ સતત આપણે રોજ માથા દુખ્યા કે રોજ તાવ આવે અને એ દવા લઈ લઈએ, એવું કરવું જોઈએ નહીં. સામાન્ય રીતે એમની એલર્જી થઈ શકે છે ઘણાને, અને એલર્જીક રિએક્શન પણ આવી શકે છે. એમાં ચામડીમાં જાઠા પડવા, ખંજવાળ આવી, બ્લડ પ્રેશર ઘટે, અતિશય પરસેવો વળે, વધુ પડતી તરસ લાગે, ચક્કર આવે, ઉલટી થાય, જીભ અને ગોળામાં સોજો આવે, એવી પણ એમની સાઈડ ઇફેક્ટ થઈ શકે છે. સામાન્ય રીતે 70% વ્યક્તિઓમાં જઠરમાં અલ્સરની ફરિયાદ જોવા મળે છે. એટલે ડોક્ટર છે એ આવા જઠરના અલ્સર માટે જ્યારે એસ્પિરિનનો ઉપયોગ કરવામાં આવતો હોય ત્યારે એની સાથે બીજી એવી દવા આપવામાં આવે છે કે જેને કારણે આ અલ્સર થાય નહીં. એટલે એના માટે કેલ્શિયમના ક્ષાર છે એમની કોઈ દવા એમની સાથે આપવામાં આવે છે. એટલે આપણે જે કહીએ છીએ કે એસ્પિરિન રોજબરોજની વાત છે, આપણને પ્રિસ્ક્રિપ્શન વિના પણ મળે છે, પણ હંમેશા કહેવામાં આવે છે કે તમે તમારા ડૉક્ટર જાતે ન બનો, કારણ કે આપણને આવી સાઈડ ઇફેક્ટની ખબર ન હોય અને એને પરિણામે દવા લઈએ તો એની સાઈડ ઇફેક્ટ આપણને જોવા મળે. ડૉક્ટર પાસે જઈને લખ્યું હોય તો એ એસ્પિરિનની સાથે બીજી પણ આ કેલ્શિયમના ક્ષાર સાથેની એવી દવા આપે કે જેને પરિણામે આવી સાઈડ ઇફેક્ટ આપણને ઓછી થાય. એટલે બને ત્યાં સુધી આપણે આ દવાઓનો અભ્યાસ કરીએ છીએ, પણ આપણે આપણા ડૉક્ટર જાતે બનવું જોઈએ ને. આપણને આવી તકલીફ હોય તો ડૉક્ટરોની સલાહ લઈ અને એમના મુજબ જ આપણે આ દવાઓ લેવી જોઈએ. આપણને સારું લાગે ને રોજ રોજ આવી દવાઓ ખાઈએ તો એની સાઈડ ઇફેક્ટ આપણને ખબર નથી, પણ આ ખાસ આપણે અભ્યાસ કરીએ છીએ એનું કારણ જ એ છે કે દવાઓ અભ્યાસ કરીએ છીએ, તમને દવાઓની ખબર પડે છે પણ એ જાતે લેવાની નથી, પણ તમને ખ્યાલ આવે કે આમનાથી આવી સાઈડ ઇફેક્ટ થાય છે. એટલે આ દવાઓ આપણે સખત લેવી જોઈએ નહીં, અથવા તો જાતે ડૉક્ટર બનવું જોઈએ નહીં, પણ આપણે હંમેશા ડૉક્ટર પાસે જઈ અને દવા લેવી જોઈએ. હવે આવી જ પીડાશામક દવાઓની અંદર છે મિથાઇલ સેલિસિલેટ. આમ જોઈએ તો સાદા અર્થમાં કહીએ તો જેને આપણે બામ, વિક્સ કહીએ છીએ એ. જેમની અંદર આ મિથાઇલ સેલિસિલેટ છે એમનું આપણું રૂટીન નામ છે ઓઇલ ઓફ વન્ટર ગ્રીન. એ છે એમને કારણે આ દવા વાપરવામાં આવે છે. એ બાહ્ય માટે, એટલે તમને બામ અને વિક્સ કીધું એટલે ખબર પડી જ ગઈ હશે કે એ ગળવા માટેની દવા નથી, પણ બાહ્ય ઉપયોગ માટે એમનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે માથાનો દુખાવો થયો, કેળનો દુખાવો થયો, સાયટિકા થયો, ત્યારે એને મલમ કે લેપના રૂપમાં વાપરવામાં આવે છે. એટલે સામાન્ય રીતે સાંધાના બળતરા હોય, સાંધાનો સોજો હોય, એમની અંદર એનો ઉપયોગ થાય છે. આ જે મિથાઇલ સેલિસિલેટ છે એ રંગવિહીન છે, અજમાના તેલ જેવી વાસવાળું છે, પાણી કરતાં ભારે અને પાણીમાં અલ્પ દ્રાવ્ય, ઓછા પ્રમાણમાં દ્રાવ્ય થાય એવું પ્રવાહી છે. સામાન્ય રીતે શરદી, કફ વગેરે માટે આપણે જે બામ વાપરીએ છીએ એમની અંદર એ ઉમેરવામાં આવે છે, પણ એમનું પ્રમાણ કેટલું હોય છે તો કે બહુ જ ઓછું હોય છે. અને એમાં જે OH ગ્રુપ છે એને કારણે એની દાહક અસર જોવા મળે છે. તમે બધાએ અનુભવી હશે. આ દાહક અસર છે એમને ઘટાડવા માટે એમાં પેટ્રોલિયમ જેલી છે એ ઉમેરવામાં આવે છે, અને એમાં આ પ્રમાણ 2 થી 5% જેટલું આ મિશ્રણ છે એ પેટ્રોલિયમ જેલીમાં ઉમેરી અને આપણે જે બામ કે વિક્સ કહીએ છીએ કે જે શરીરના બહારના દુખાવો છે એના માટે મલમ કે ટ્યુબમાં આપણે એને વાપરતા હોઈએ છીએ. એવું જ ત્રીજું પીડાહારક અથવા તો પીડાશામક એવું દવા છે પેરાસિટામોલ. આ નામ પણ મારા ખ્યાલથી તમે બધાને ખ્યાલ હશે. એ એન્ટીપાયરેટિક એનાલ્જેસિક છે, એટલે
એટલે કે તાવ છે એ ઘટાડનાર છે. સાથે સાથે તાવ ન હોય તો એમને અસર પણ કરતું નથી. એટલે તાવ ન હોય તો પણ આપણે દુખાવા શામક માટે આપણે પેરાસિટામોલ લઈ શકીએ છીએ. સામાન્ય દુખાવા છે એ વેદના દૂર કરે છે. એડિટિવ આ બધા એસ્પિરિન, મિથાઇલસેલિસિલિક કે પેરાસિટામોલ એ આપણે આગળ જ કીધું કે નોન એનાલ્જેસિક છે. એટલે કે એ બંધાણ કરે એવું એડિટિવ્સ ગુણધર્મ ધરાવતું નથી. આપણે એ ખાઈએ એટલે રોજ ખાવું પડે એવું જરૂરી નથી. સામાન્ય રીતે સાંધાના સ્નાયુના જે દુખાવા છે, માથાના દુખાવા છે, એમના માટે એ ઉપયોગી છે અને એક ટેબ્લેટ એટલે કે ગોળી સ્વરૂપે મુખવાટે લેવામાં આવે છે. અહીંયા આપણે સામાન્ય વપરાશની ઔષધિઓ જેમાં પીડાશામક ઔષધો એટલે એનાલ્જેસિક, જેમાં નાર્કોટિક્સ અને નોન નાર્કોટિક્સ એટલે કે આદત પાડનારી, નશાકારક અને નશા ન કરનારી બંને પીડાશામક કરે જ છે. પણ પેલી છે એ એકવાર પણ લીધી તો એમાં નશો થઈ જાય છે અને આ દવાઓમાં સાઈડ ઇફેક્ટ છે. પણ આ બધી નોન નાર્કોટિક્સ દવાઓ જે છે એ શું કરે છે તો કે આપણને એ બંધાણી કરી દેતા હોતા નથી. એમની આજે આપણે વાત કરી.